गुड मॉर्निंग फ्रेंड्स, अपने लिंगी प्रजनन तबक्काओ विषय भणता था। तो लिंगी प्रजनन मुख्य त्रण तबक्काओ है, एक कई पूर्वफलन घटना, त्यारबाद फलन और त्यारबाद पश्वफलन। पूर्वफलन विषय अपने अभ्यास कर लीधो बराबर, कि पूर्वफलन में मुख्य बे घटनाओ हो, एक जन्यु जनन एट्ले कि जन्यु नर जन्यु और मादा जन्यु निर्माण की घटना, और बीजू जन्यु वहन। जन्युना निर्माण बाद नर जन्युनु मादा जन्यु तरफ जो वहन थाय छे ए वहननी जन्यु वहननी घटना। हवे बे जन्युनु निर्माण थई गयु, नर जन्युनु मादा जन्यु तरफ वहन थई गयु। हवे आवशे बीजो तबक्को, लिंगी प्रजननो बीजो तबक्को आवशे फलन। तो फलन ए लिंगी प्रजननी सौथी मुख्य प्रक्रिया छे बराबर। तो लिंगी प्रजनन माटेनी सौथी आवश्यक जीवंत घटना छे फलन। जे फलननी जे घटना छे ते लिंगी प्रजननी सौथी आवश्यक बराबर, सौथी महत्वनी ने सौथी जरूरी जीवंत घटना छे बराबर। ए मुख्य लाक्षणिकता छे लिंगी प्रजननी, सौथी आवश्यक घटना छे। कारण के जो फलननी प्रक्रिया न थाय तो एक नवो सजीव उत्पन्न थाय नहीं। कारण के फलन थशे त्यारे फलन थाय ने बे जन्युओनुं जोड़ाण थाय अने युग्मनजनुं निर्माण थाय, अने युग्मनजनुं निर्माण थईने तेमांथी भ्रूणनो विकास थाय, ने भ्रूणनो विकास थईने तेमांथी नवो सजीव उत्पन्न थाय। परंतु जो फलननी प्रक्रिया ज न थाय तो पछी नवो सजीव उत्पन्न थशे ज नहीं। माटे कहे छे के लिंगी प्रजननमां जे फलननी जे घटना छे, आ फलननी घटना ए सौथी आवश्यक घटना छे बराबर, आवश्यक जीवंत घटना छे, आवश्यक जीवन घटना है। मुख्य लाक्षणिकता है लिंगी प्रजननी, जेने जन्यु युग्मन कहेवामां आवे छे बराबर। जेने जन्यु युग्मन सिंगेमी कहेवामां आवे छे। जन्यु एटले के जे नर जन्यु अने मादा जन्युनो जे निर्माण थयुं ए बन्ने जन्यु अने एमनुं युग्मन, युग्मन एटले के ए नर जन्यु ने मादा जन्युनो एमनुं नर जन्युनो मादा जन्यु तरफ वहन थया पछी ए बे जन्युनुं जोड़ावुं एटले एमनुं जे जोड़ाई छे बराबर, एटले एमनुं युग्मन थवुं एटले के जन्यु युग्मननी प्रक्रिया। पछी शुं कहे छे के परिणामे द्विकीय युग्मन ज बने छे। हवे द्विकीय युग्मन ज बने छे आ वस्तु, ज्यारे आपणे पूर्वफलनी घटनामां कोष विभाजन वखते आपणे जोयुं बराबर, के ज्यारे बे एककीय कोषो जे होय छे ए एककीय कोषो जोड़ाय छे अने द्विकीय कोषो उत्पन्न थाय छे, जन्यु मातृकोषो जे उत्पन्न थता था बराबर। एटले के शुं कहे छे के परिणामे द्विकीय युग्मन ज बने छे। कारण के आपणे भण्या हता के जे जन्यु उत्पन्न थाय छे ए जन्यु हमेशा केवा होय छे, एककीय होय बराबर। ए पछी संभाजननी प्रक्रिया द्वारा उत्पन्न थया होय के अर्धीकरणनी प्रक्रिया द्वारा अवनत विभाजन द्वारा उत्पन्न थया, पण जन्युओ जे उत्पन्न थाय ए जन्यु हमेशा केवा होय, एककीय होय बराबर। हवे जन्युओ ए एककीय जे એ બે એકકીય જે જન્યુ હોય છે તે જોડાઈને એનું યુગ્મન થઈને એક દ્વિકીય કોષ બને છે બરાબર, એમાંથી દ્વિકીય કોષ બને છે ઓકે। તો એ આ જે બન્યો આ બે એકકીય જન્યુઓના જોડાણથી આ જે દ્વિકીય કોષ બને છે એટલે એ આ શું થાય છે, દ્વિકીય યુગ્મન જ બરાબર, દ્વિકીય યુગ્મન જ ડાયક્રોટ ઝાયગોટ બને છે, સર્જાય બરાબર, અને તેને ફલનની પ્રક્રિયા પણ કહેવામાં આવે છે। એટલે જન્યુ જનન અને સોરી હા જન્યુ યુગ્મન અને જે ફલન જે છે તે કેવું, બંનેનો મતલબ એક જ છે કે જે નર જન્યુને માદા જન્યુનું જોડાણ થઈને જે યુગ્મન જ દ્વિકીય યુગ્મન જનું નિર્માણ થવું, બંનેનો મતલબ એક છે। તમે એને જન્યુ યુગ્મન પણ કહી શકો કે ફલન પણ કહી શકો, બંનેનો મતલબ એક જ થાય છે। આ હતું ફલન, કે નર જન્યુ અને માદા જન્યુ નિર્માણ થયા પછી અને જન્યુ વહનની પ્રક્રિયા થયા બાદ જે નર જન્યુને માદા જન્યુનું જોડાણ થવું તો એને ફલનની પ્રક્રિયા કહેવામાં આવે છે, જન્યુ યુગ્મન અથવા તો ફલનની પ્રક્રિયા કહેવામાં આવે છે। અને આ પ્રક્રિયા એ લિંગી પ્રજનનની સૌથી મહત્વની આવશ્યક પ્રક્રિયા છે બરાબર। હવે પ્રશ્ન થાય કે હવે અસહયોગી જનન એટલે શું બરાબર, અસહયોગી જનન એટલે શું, તો શું કહે છે કે કેટલાક સજીવો ધારો કે રોટીફસ એન્ડ મધમાખી અને કેટલીક જે ઘરોળીઓ હોય છે બરાબર, અથવા તો પક્ષીઓમાં જે માદા જન્યુ હોય છે એ ફલન વગર, આ ધ્યાન રાખજો, શું કહે છે, ફલન વગર બરાબર વિકાસ પામીને નવો સજીવ ઉત્પન્ન કરે છે। શું કીધું કે માદા જન્યુ જે હોય છે આ માદા જન્યુ
ફલન વગર વિકાસ પામીને નવો સજીવ ઉત્પન્ન કરે. હવે અત્યાર સુધી તો આપણે લિંગી પ્રજનનમાં એક જ વસ્તુ જોઈ ને કે બે જન્યુઓનું નિર્માણ થાય છે, ત્યારબાદ નર જન્યુનું માદા જન્યુ તરફ વહન થાય અને એ બે જન્યુઓ જ્યારે જોડાય છે ત્યારે એનું ફલન થઈને નવો સજીવ ઉત્પન્ન થાય. બરાબર, કારણ કે નવો સજીવ ઉત્પન્ન થવા માટે ફલન થવું જરૂરી છે. પણ અહીંયા તો આપણને એવું કીધું કે ફલન વગર નવો સજીવ ઉત્પન્ન થાય છે, તો આવું શક્ય છે ખરું? તો કેટલાક સજીવોમાં, ધારો કે રોટીફર્સ મધમાખી છે, કેટલીક ગરોળીઓ છે, પક્ષીઓ છે, બરાબર, ઉભયલિંગી પ્રાણીઓ જે છે, પછી અને બીજા ઉદાહરણો બી છે ઉભયલિંગી પ્રાણીઓ જે છે, પછી સરીસૃપ છે, ગરોળીનું કીધું, પછી પક્ષીઓમાં થાય એ બી અહીંયા કીધું, બરાબર, પછી જે નીચી કક્ષાની જે વનસ્પતિઓ હોય છે એ કેટલીક નીચી કક્ષાની વનસ્પતિઓમાં પણ આજે અસંયોગી જનનની પ્રક્રિયા છે, તે અસંયોગી જનનની પ્રક્રિયા થાય. હવે અસંયોગી જનન એટલે શું? તો કે ફલન વગર નવો સજીવ ઉત્પન્ન થવો. હવે અમુક પર્યાવરણીય પરિસ્થિતિમાં જ્યારે લિંગી પ્રજનનની પ્રક્રિયા શક્ય ન હોય, બરાબર, અમુક કેટલીક એવી પર્યાવરણીય પરિસ્થિતિ હોય છે કે જેમાં લિંગી પ્રજનનની પ્રક્રિયા શક્ય ન હોય, ત્યારે અસંયોગી જનનની પ્રક્રિયા જે છે તે સજીવને ફલન પ્રક્રિયા વગર જ, બરાબર, જન્યુ યુગ્મન કે જન્યુ જનનની પ્રક્રિયા વગર જ એક નવો સજીવ ઉત્પન્ન કરવા માટે તેને સંમતિ આપે છે, બરાબર. અથવા તો એ લિંગી પ્રજનન વગર જ પિતૃદેહ જે હોય છે, માદા જન્યુ જે હોય છે, તે ફલન વગર જ નવો સજીવ ઉત્પન્ન કરી શકે છે. હવે આમાં થાય છે શું અસંયોગી જનનમાં, કે જ્યારે લિંગી પ્રજનન શક્ય ન હોય ત્યારે અલિંગી પ્રજનન દ્વારા જે સમવિભાજનની પ્રક્રિયા હોય, એ સમવિભાજનની પ્રક્રિયા દ્વારા જે માદા જન્યુ હોય, બરાબર, કારણ કે આપણને કીધું કે અસંયોગી જનનમાં અમુક પર્યાવરણીય પરિસ્થિતિમાં લિંગી પ્રજનન શક્ય નથી હોતું, તો લિંગી પ્રજનન શક્ય ન હોય એવી પરિસ્થિતિમાં પણ માદા જન્યુ જે હોય છે તે ફલન વગર જ નવો સજીવ ઉત્પન્ન કરે છે. તો કેવી રીતે? તો કે અલિંગી પ્રજનનમાં આપણે સમભાજનની પ્રક્રિયા સમજાવ્યા, બરાબર, તો શું થશે કે અલિંગી તો એ અસંયોગી જનનમાં એ સમભાજન દ્વારા શું કરે છે, કોષોનું ગુણન થાય છે અને કોષોનું ગુણન થઈને, બરાબર, તે શું કરશે કે ફલન વગર જ પછી તે એક દ્વિકીય કોષોનું નિર્માણ કરશે અને એ દ્વિકીય કોષ શું થશે, એમાંથી નવો સજીવ ઉત્પન્ન થશે. જ્યારે લિંગી પ્રજનન શક્ય ન હોય ત્યારે સમવિભાજન દ્વારા કોષોનું ગુણન થાય અને કોષોનું ગુણન થઈને પછી એમાંથી દ્વિકીય કોષોનું નિર્માણ થશે, બરાબર, સમભાજનની પ્રક્રિયા થાય અને એ સમભાજનની પ્રક્રિયા થઈને દ્વિકીય કોષ ઉત્પન્ન થાય અને એ દ્વિકીય કોષનો વિકાસ થઈને પછી એમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે. હવે જોયું આપણે કે સામા સામા જોવા મળે તો રોટીફર્સ મધમાખી છે, સરીસૃપ પ્રાણીઓ સરીસૃપમાં, પક્ષીઓમાં જોવા મળે, ઉભયલિંગી પ્રાણીઓમાં જોવા મળે, નીચી કક્ષાની જે વનસ્પતિ હોય છે એમાં જોવા મળે છે. પણ મનુષ્ય આપણે લઈએ, મનુષ્યનું ઉદાહરણ, બરાબર, હવે મનુષ્યમાં તો તમને ખબર છે કે એમાં માદાજન્યુ નરજન્યુ, બરાબર, જે અંડકોષજન શુક્રકોષો હોય છે એ બેનું જોડાણ થઈને ફલન થઈને પછી એમાંથી ભ્રૂણનો વિકાસ થાય છે, પછી એમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે. તો એમાં અસંયોગી જનનની પ્રક્રિયા શક્ય છે ખરી મનુષ્યમાં? હવે એમાં શું હોય છે કે મનુષ્યમાં જે માદા હોય છે, બરાબર, એ માદા લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનનના તબક્કાની વચ્ચે પ્રજનન કરે, એમાં ફલન એ બે પ્રક્રિયાની વચ્ચે ના થાય, એટલે અને માદા જે હોય તે માદા સંપૂર્ણપણે અલિંગી પ્રજનનની પ્રક્રિયાથી પણ નવો સજીવ ઉત્પન્ન કરી શકે છે, બરાબર, એ શુક્રકોષો એટલે કે જે નરજન્યુ હોય છે એ નરજન્યુ વગર પણ એ માદાજન્યુનું ફલન કરી તેમાંથી નવો સજીવ ઉત્પન્ન કરે છે. કેવી રીતે? બરાબર, કેવી રીતે થશે? તો જે માદામાં જે હોય છે એ માદામાં એ પોતાના જે કોષો હોય છે એ પોતાના કોષ અને કૃત્રિમ વાય રંગસૂત્ર જે હોય એ કૃત્રિમ વાય રંગસૂત્ર અને પોતાનો કોષ એ બેમાં એ બેનું જોડાણ કરીને તેમાંથી તે અંડકોષ અને શુક્રકોષોનું ઉત્પન્ન કરી શકે છે પોતાની જાતે જ, બરાબર, નરજન્યુના શુક્રકોષો વગર, એની મદદ વગર એ પોતાના કોષો અને કૃત્રિમ વાય રંગસૂત્ર જે હોય છે એ બંનેની મદદથી તે શુક્રકોષ અને અંડકોષ ઉત્પન્ન કરી શકે પોતાના શરીરમાં અને ત્યારબાદ તેમાંથી ફલનની પ્રક્રિયા કરીને અને તેમાંથી એક નવો સજીવ ઉત્પન્ન કરી શકે
છે આ ફક્ત માદા કરી શકે છે મતલબ શું થયું કે અસંયોગી જનનની પ્રક્રિયા કેટલાક અંશે માદામાં શક્ય છે મનુષ્યમાં જ્યારે નરમાં આ વસ્તુ શક્ય નથી કારણ કે માદા એ નર જન્યુ વગર શુક્રકોષ વગર પણ જનનીક પ્રતિકૃતિ ઉત્પન્ન કરી શકે છે ઓકે પરંતુ નર જે છે એ નર એ માદા જન્યુ વગર પોતાની જનનીક પ્રતિકૃતિ ઉત્પન્ન કરી શકતો નથી તે માદા જન્યુ વગર એ નવો સજીવ ઉત્પન્ન કરી શકે નહીં માટે નરમાં અસંયોગી જનનની પ્રક્રિયા શક્ય નથી બરાબર પ્રાણીઓમાં તમને જે ઉદાહરણ આપેલા છે ઉભયલિંગી શરીરશુક્રકશ બધામાં અસંયોગી જનનની પ્રક્રિયા જોવા મળે પરંતુ જો મનુષ્યમાં લે કારણ કે મનુષ્ય તો એકલિંગી પ્રાણીમાં આવશે પરંતુ મનુષ્યમાં માદામાં અસંયોગી જનનની પ્રક્રિયા શક્ય છે પરંતુ તેમાં નરમાં અસંયોગી જનનની પ્રક્રિયા શક્ય નથી કારણ કે નર એ માદા જન્યુ એટલે કે અંડકોષની મદદ વગર એ નવો સજીવ ઉત્પન્ન કરી શકતો નથી જ્યારે માદા એ પોતાની જાતે બરાબર કૃત્રિમ રંગસૂત્ર વાય અને પોતાના શરીરના કોષોની મદદથી તે શુક્રકોષ અને અંડકોષનું ઉત્પન્ન કરીને એમના વચ્ચે ફલનની પ્રક્રિયા થઈને તે નવો સજીવ ઉત્પન્ન કરી શકે છે આ હતું અસંયોગી જનન તો આજે આપણે ફલન વિશે થોડી જાણકારી લીધી હવે આગળ આપણે ફલનમાં એક જ્યારે લિંગી પ્રજનનના તબક્કા વિશે જાણકારી આપી હતી ત્યારે કહ્યું હતું કે ફલન બે પ્રકારે થાય છે અંતઃફલન અને બાહ્ય ફલન એના વિશે આપણે જાણ્યું હતું કે અંતઃફલન એટલે કે માદા શરીરની અંદર જ્યારે ફલન થતું તેને અંતઃફલન કહેવાય અને જ્યારે તે બહારના માધ્યમમાં ફલન થાય તો બાહ્ય ફલન કહેવાય હવે એકચ્યુઅલી અંતઃફલન બાહ્ય ફલન છે શું એ કયા કયા પ્રાણીઓમાં થાય છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું બરાબર તો આજ અહીં સુધીને રાખીએ ફલન થેન્ક યુ